ઘરમાં બબાલ ચાલુ કરી દીધી છે. એક તો મારા દીકરાને ભરખી ગઈ અને ઉપરથી અમારે આ દિવસો જોવાના. ઓ મહારાણી. હા મમ્મી. ક્યાં ગયા હતા ભટકવા? ભટકવા નહોતી ગઈ, મારા મમ્મીના ઘરે ગઈ હતી. શું ડાટ્યું છે તારી માને ત્યાં? હાલતા ને ચાલતા ઉપડી જાય છે. કોઈ કામ ધંધો નથી તારી પાસે? બસ મોડું ઉઠાવીને દર વખતે મા પાસે દોડી જાવું છે. મમ્મી, હું પપ્પાને પૂછીને ગઈ હતી અને ઘરનું બધું કામ કરીને ગઈ હતી. હા, પપ્પાને તો મુઠ્ઠીમાં કરી લીધા છે ને. મારો તો તું દીકરો ભરખી ગઈ, પણ જરાય જરાય ચિંતા નથી. વર નથી માથે, પણ ભટકવું છે બરાબર. ઘરના કામ કરવા છે. કામ કયા કરીને જાય છે બધી ખબર છે. હા, તમે શું કામને આવું બોલો છો? હું તમારી વહુ છું, મને આવું સંભળાવીને તમને શું લાગે છે? તમારા દીકરાની આત્માને શાંતિ મળશે? અત્યારે તો અમારી આત્મા બળી રહી છે ને, એનું કર. મારો દીકરો જવાન જોત તારા લીધે જ ગયો. અપસુ કન્યા, તારા પગલા ખરાબ એટલે. અને હવે હવે મારા વરને પણ તારી મુઠ્ઠીમાં કરી દીધો છે, પપ્પાજી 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 કરીને. હા, અને આ શું નવું ભૂત ચાલુ કર્યું છે? હા, શેની વાત કરો છો? એટલી નવી બને છે ને કે જાણે કોઈ વાતની જાણકારી જ ન હોય, ખબર જ ન હોય, એટલી નવી તું બને છે. નથી ખબર? બીજા લગ્નની વાત કરો છો? હા, બીજા લગ્નની વાત. અને તારા માટે તમારા પપ્પાજી એવો છોકરો જોઈ રહ્યા છે જે ઘર જમાઈ બનીને રહે, એટલે કે આ ઘરનો દીકરો બનીને રહે, અને તને વહુ તરીકે જ ઘરમાં રાખવી છે. અરે જરા શરમ કરને, મારા એક દીકરાને તો ભરખી ગઈ, હવે ગામમાંથી કોકને દત્તક લઈ આવશે. હું ભરખી ગઈ? જ્યારે તમારા દીકરાનો એક્સિડન્ટ થયો ત્યારે હું સાથે હતી. નહીં એટલે તું કહેવા શું માંગે છે? હા, તું એમ કહેવા માંગે છે કે આ બધું બનવા કાળ હતું ને બન્યું? અરે તારા આવ્યા પછી જ આ ઘરમાં છે ને રોડ ડખા થાય છે, રોજ ઝઘડા ઊભા થાય છે. તું નહોતી ને ત્યાં સુધી શાંતિ હતી. ખબર નહીં કયા ચોગડિયામાં તને અમે આ ઘરમાં લાવ્યા. છું હજુ હેતલબેન સાથે વાત કરી રહી છું અને એમને પણ સમજાવવાની કોશિશ કરી છે. કોઈને સમજાવવાની જરૂર નથી. તું તારી જાતને સમજાવે ને તો બહુ છે, અમને શાની સમજાવે છે? મેં પપ્પાને કાંઈ નથી કહ્યું. પપ્પાએ એમની મરજીથી આ બધું નક્કી કર્યું છે, આમાં મારો કોઈ ભાગ નથી. હા, તું તો દર વખતે આમ હાથ ખંખેરીને જતી જ રહીશ ને. આમાં મારો કોઈ વાંક નથી, બધું પપ્પાજીએ કર્યું છે. અમને ખબર છે કે મારા વરને ચાવી ચડાવવામાં આવે છે, એટલે પછી થાય શું? તમારા પપ્પાજી કહે છે વિધવા વહુનું આવું મોઢું નથી જોઈ શકતો, એટલે આ ઘરની વહુ બનીને રહે, એટલે કોઈકને આપણે દત્તક લઈ લઈએ, એટલે દીકરો પણ મળે અને વહુ પણ મળે. પણ જે એક દીકરાને ભરખી ગઈ છે, કાલે ઉઠીને દત્તક કોઈને લાવશે તો એને પણ ભરખી જ જશે. દીકરીના બાપ છે ને એટલે બધું સમજે છે કે જે મારી સાથે થયું એ કદાચ એમની દીકરી સાથે થશે. તો એમના ઉપર શું વીત છે એટલે મારું દુઃખ નથી જોઈ શકતા? તું આ બધા ડ્રામા ક્યારે બંધ કરી શકે? હા હા, આ દુઃખી હોવાના ઢોંગ, પછી રડવાના નાટક, પછી દીકરીના બાને આ જે હથિયાર મળી ગયું છે તને, હું દીકરી છું, હું અબળા છું, હું વિધવા છું, આ બધું ક્યારે બંધ કરીશ તું? આ બધા શબ્દો બોલી બોલીને જ મારા વરને ભરમાવ્યા છે. એમને ખોટી રીતે આંગળી ચીંધવામાં આવે છે, એમને ખોટી રીતે કાન ભંભેણી કરવામાં આવે છે, અને એ તો રહ્યા ભોળા. એટલે તમારી વાતમાં તો આવી જ જવાના. હા, પપ્પા ભોળા છે, નાના નથી. એમની પાસે એમની પોતાની બુદ્ધિ છે કે શું કરી રહ્યા છે ને શું નહીં. હું કહું અને એમ જ કરે ને, એવું જરૂરી નથી. જરૂરી તો એ પણ નથી ને કે તમે આ ઘરમાં રહો. એમ કહું છું કે વિધવા થઈ ગયા છો તો શું કામ અમારા માથે પડ્યા છો? જાઓ ને તમારા પિયરમાં જઈને પડ્યા રહો ને. હા, પપ્પાજી જો મને કહેશે ને તો આ ઘર છોડીને જતી રહીશ. પપ્પાજીના નામનું બિંગુલ વગાડવાનું બંધ કર, સમજી ગઈ? એ તો ક્યારેય નહીં કે આ ઘર છોડીને જા. તારામાં શરમો જેવું હોવું જોઈએ.
જતી રહે એટલે અમે શાંતિથી જીવી શકીએ, ને મારો દીકરો જ્યાં હોય ને એની આત્માને પણ શાંતિ મળે. બોલને બેટા, તમે કહેતા હતા કઈ ખાસ કામ છે ને આ પેપર, આ મતલબમાં ઓફિસ માટે તમે જ કઢાવ્યા, સમજ ના પડી મને. જો બેટા, હું છે ને હવે આમાં સાઇન કરી દઉં છું, અને હવે આ મારી છેલ્લી સાઇન છે આ ઓફિસમાં. એટલે હવે છે ને આ ઓફિસનો અને આ બહારનો બેંકનો બધું વહીવટ હવે હું તારા હાથમાં આપું છું. અરે પપ્પા, આ કેવી વાત કરો છો? હું આ બધો બિઝનેસ શું કામ સંભાળું? એટલે તમારી સાથે રહીને સંભાળી શકું છું, પણ તમે મતલબમાં કહેવા તો એવું જ માગી રહ્યા છો ને કે હવે આ બધું હું સંભાળી લઉં. હા, બધું તારે સંભાળવાનું છે, અને હું તો હવે ઓફિસે આંટો મારવા હું નથી આવવાનો. અને આ બહુ મોડું મેં કર્યું છે, આ બધું મારે વહેલા કરવાની જરૂર હતી. જો મારો સગો દીકરો હોત અત્યારે જીવતો, તો હું અત્યારે હું જે સંભાળતો હોત બધું એને ન સંભાળી લેતો હોય, તો મેં તને મારો દીકરો ભલે ને મેં તને દત્તક લીધો છે, પણ એ તો ખાલી એક દત્તક એક શબ્દ છે, પણ હું તો તને મારો પોતાનો દીકરો માનું છું. સમજી ગયો પપ્પા, સાચું કહું તો તમે ખરેખર મહાન છો. એક અજાણ્યા વ્યક્તિ ઉપર આટલો ભરોસો કરવો, એને આ સ્થાન આપવો, તમારી આખી જિંદગીથી ભેગું કરેલું આ ઊભી કરેલી કંપની તમે અત્યારે મને સોંપી રહ્યા છો. જો કદાચ મને કોઈ પૂછે ને કે તમે ભગવાનને જોયા છે, તો હું કહીશ હા, ભગવાનને મેં જોયા છે. જે મારી સાથે વાત કરે છે, જે મારી સાથે બોલે છે, અને જેને મને દીકરો કહીને બોલાવ્યું છે, એ તમે છો. બેટા, એટલું બધું ઊંચું સ્વરૂપ મને નહીં આપી દે. હું એક પામર જીવ છું, અને મને આ માટીમાં જ ભળી જવાનું છે મારે, તો મને આ ધરતી ઉપર રહેવા દે. મને ભગવાન નહીં બનાય, હું તારી જેમ જ છું. બસ એક ભગવાને મને એવી કંઈક બુદ્ધિ ગુજાડી કે મારો દીકરો ભગવાને લઈ લીધો, અને એની વહુ બિચારી વિધવા છે, અને હું તો એને બીજે લગ્ન કરવા માગું છું, પણ મારા દીકરાની વહુ એમ કહે છે કે બસ મારે બસ આખી જિંદગી મારો એક જ ધ્યેય છે, હું મારા સાસુ સસરાની સેવા કરું. તો મને એમ થયું કે જો એ એટલી બધી એની ફરજ નથી ચૂકતી, તો હું તો એનો સસરો છું, એનો બાપ છું, તો હું કેમ મારી ફરજ ચૂકું? એટલે જ મેં તને પસંદ કર્યો એના માટે. સાચું કહું તો તમે બહુ મહાન કામ કર્યું છે. આ દુનિયામાં કોઈ આવું કામ નહીં કર્યું હોય કે એક વિધવા સ્ત્રી એના સાસરિયામાં રહે છે, અને એના સસરાએ જ એ વહુ માટે થઈને એક દીકરો દત્તક લીધો. દીકરો નહીં, એક પતિ દત્તક લીધો. આ શરૂઆતમાં મને એમ હતું કે તમે લોકો આવું શું કામ કરતા હશો, મને તો કોઈ વાતની જાણ નહોતી. જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મને ખબર પડી કે તમે આ ફક્ત ને ફક્ત દામિની માટે કર્યું છે. આ બહુ સારી વાત કહેવાય. પપ્પા, એક બીજી વાત કરું તો મને છે ને આ તમારો બિઝનેસ, તમારા રૂપિયા, તમારી પ્રોપર્ટી, એનાથી કોઈ જ મતલબ નથી, અને મને એની કોઈ લાલચ પણ નહોતી. હું આ બધું જોઈને કે આ બધું પામી લેવા માટે નહોતો આવ્યો, હું તો ફક્ત અહીંયા એક પરિવારની લાલચે આવ્યો હતો. હું અને મારો ભાઈ, અમે બે જ છીએ. અમે નાના હતા ત્યારે અમારા મમ્મી પપ્પા ઓફ થઈ ગયા, અને ત્યારથી અમે બંને ભાઈ એકલા રહીએ છીએ. સાચું કહું તો અમને મા બાપનો પ્રેમ ક્યારેય નથી મળ્યો. ભાઈની ઈચ્છા એવી હતી કે તને ત્યાં બધું જ મળશે, મા બાપનો પ્રેમ, બેનનો પ્રેમ, એક પત્ની, બસ આટલું જ તો જોતું હોય છે. હું તમારો બધાનો પ્રેમ પામવા આવ્યો હતો, પણ તમે પ્રેમની સાથે સાથે આ બધી જવાબદારી પણ સોંપી દીધી. બેટા, કહેવાય છે ને કે ભગવાન જ્યારે ન આપે ને ત્યારે કાંઈ નથી આપતા, અને આપે ને ત્યારે બધું એક હારે આપી દે છે. પપ્પા, એક હજી સવાલ પૂછવો હતો, તમે ના ના પાડો તો. હા, બોલ ને. મારા મોટા ભાઈ ભણેલા નથી, પણ બહુ મહેનતુ છે, અને મારી ઈચ્છા એવી છે કે એ અત્યારે જે કામ કરી રહ્યા છે ત્યાંથી
હું એમને આપે ઓફિસમાં કંઈ કામ પર રાખી દઉં તો? અરે આ તો બહુ સારામાં સારી વાત કરી. અરે આપણી ઓફિસમાં જેટલી ભણેલાની જરૂર છે ને એની કરતાં વધારે ઈમાનદારીની જરૂર છે. જો તારો ભાઈ તારી જેમ જ ઈમાનદાર હોય તો એને તું તારી રીતે એને અહીંયા લઈ શકે છે, અને તારે જે પગાર નક્કી કરવો હોય ને એ તું કરી શકે છે. બધો વટ તને આપ્યો છે, એને જે પગાર દેવો હોય એ તું એને આપી શકે છે. આ ઓફિસ તારી જ છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજે કે મારી દામિની મારી દીકરીને હું એને મારી દીકરી માનું છું. દામિનીને કોઈ દિવસ દુઃખી નહીં કરતો. હા પપ્પા, ક્યારે દુઃખી નહીં કરું. બસ હવે વિધવા પણ સુહાગન બની ગઈ એમ ને? હા, તને ખબર નથી પડતી કે તું વિધવા છો અને આ હવા મંગળસૂત્રને એવું ના પહેરાય વિધવાને. બેનબા, હું વિધવા હતી પણ પપ્પાએ મારા બીજી વાર લગ્ન કરાવી દીધા છે. આ વાતને પણ કેટલો સમય થઈ ગયો છે અને હજુ પણ તમે મને વિધવા જ ગણો છો. અમારી માટે તો તું વિધવા છે, વિધવા રહીશ અને વિધવા જ રહેવાની. હા, તું ગમે એટલા લગ્ન કેમ ના કરી લે? અને તારો તો ધંધો જ છે ને. હા, એક પતિ મરે એટલે બીજો પતિ, બીજો મરે એટલે ત્રીજો. બસ અતલબેન, ધંધો ખબર છે ને, જ્યારે તમારા ભાઈનું એક્સિડન્ટ થયું ને ત્યારે પણ આ ઘર મૂકીને નહોતી ગઈ, અહીંયા જ રહી હતી. એ વાતને કેટલો સમય થઈ ગયો. જો એવું કંઈ હોય તો આ ઘર મૂકીને છે ને બીજા લગ્ન કરીને વહી ગયું હોત. જિંદગી બાકી હતી મારી, હજુ નથી ગઈ ને એ અમને ખબર છે. શું કરવા નથી ગઈ? કારણ કે મારો ભાઈ મરી ગયો એટલે આ બધી પ્રોપર્ટી તારે તારા નામે જોઈતી હતી, એટલા માટે તે પપ્પાને પણ તારી જાળમાં ફસાવી લીધા. સારું સારું બોલીને મીઠું મીઠું ખવડાવી પીવડાવીને નહીં. માફ કરજો, એવું કેવું તો ના જોઈએ, પણ કાલ સવારે તમારા લગ્ન થશે અને તમારો પતિ મરી જશે. તમને કોઈ આવું કહેશે તો? તારે મારો વહીવટ કરવાની કોઈ જરૂર નથી. કેમ? તમે મારી લાઈફનો વહીવટ કરી શકો, હું તમને કાંઈ ના કહી શકું બેનબા. ના, કારણ કે એક વિધવા છે ને એ કોઈના માટે સારું ના ઈચ્છી શકે. અને હજી તો મારા મેરેજ પણ નથી થયા, ત્યાં તો તે મારા પતિને મારી પણ નાખ્યો. વાહ, અને હું આ બધો શણગાર કાઢી નાખજે. અચ્છા, તો તમારા ભાઈ તો છે જ ને દત્તક લીધેલા ભાઈ, એની પત્ની છું અને એ તો જીવે છે, તો તમે કેવી બેન છો કે તમે એને મરી ગયેલો કહો છો? હે મારો ભાઈ હાજર નથી, કાલે નથી અને ક્યારેય હું એને મારા ભાઈ તરીકે સ્વીકારીશ નહીં. અને તને મારી ભાભી તરીકે નહીં પણ એક નોકરાણી તરીકે સ્વીકારીશ. અને તું એક વિધવા છો અને વિધવા જ રહેવાની. આ ભાગણી છો તું, આ ભાગણી એને પણ ભરખી જઈશ. પછી હે જશે એટલે બીજાનો વારો આવશે, ત્રીજાનો વારો આવશે નહીં. છો તમારે મને આવું સંભળાવું હોય, આવી વાતો કરવી હોય એને તો પ્લીઝ મારે તમારી સાથે કોઈ વાત નથી કરવી. તમે જઈ શકો છો. ક્યાંથી વાત કરે? સાચું કીધું એટલે? ના, સાચું કીધું એટલે ને, પણ ક્યારેક છે ને પોતાના મનમાંથી નીકળેલી વાતો છે ને સાચી સાબિત થઈ જાય છે. અને હું નથી ઈચ્છતી કે જે પહેલાં થયું ને પાછું થાય. હા, તું તો એ જ ઈચ્છે છે અમને ખબર છે. હા, સારા બનવાના નાટક રહેવા દે છે. અને પપ્પાને ફોસલાવી પટાવીને એમ ના સમજી લેતી કે આ બધી પ્રોપર્ટી તારા નામે થઈ જશે. પપ્પા પાસે તું ગમે તેટલી સારી બનીશ ને પણ અમે માં દીકરી હજી જીવીએ છીએ. તમારી પ્રોપર્ટી તમારી પાસે રાખો, નથી જોઈતી મારે. તો નીકળ ને આ ઘરમાં, શું કરવા રહે છે? હા, તારા બીજા લગ્ન કરાવી દીધા છે તો પણ જવાનું નામ તો લેતી નથી આ ઘરમાંથી. પપ્પાને સામેથી કહેવું જોઈએ કે પપ્પા હવે મારા લગ્ન થઈ ગયા છે, હું સાસરિયામાં જ છું. હા, કંઈ તારું સાસરિયું નથી. મારું સાસરિયું જ છે, કારણ કે પપ્પાએ છે ને આદિને દત્તક લીધા છે. એ અહીંયા રહે છે ને હું પણ અહીંયા જ રહીશ. જેથી પપ્પા કહે છે ને એથી આ ઘર છોડીને જતી રહીશ. તને તો કંઈ ફરક જ નથી પડવાનો, ખબર છે અમને લોકોને. અને રહી વાત તારા પતિની, તો એ તારો પતિ છે ને એ પપ્પાના હિસાબે આ ઘરમાં આવ્યો છે. પણ જો તું અમે લોકો માં દીકરી એવી ચાલ રમીશું ને કે તું ને તારો પતિ અહીંયાથી ખાલી હાથ જશો, બાકી હે કટકો પણ હું તારા હાથમાં નહીં આવવા દઉં. જો તમને પ્રોપર્ટીની કેટલી બધી ચિંતા થતી હોય ને તો ક્યારે મેં પણ નથી માગી ને આદિએ પણ નથી માગી. અને બીજી વાત, આ પ્રોપર્ટી પહેલેથી તમારા ભાઈની હતી ને તમારા ભાઈની જ રહેશે, મારો કે આદિનો. આના ઉપર ક્યારેય કોઈ હક નહીં હોય. તને શરમ જેવી જાત છે કે નહીં?
શરમ નથી આવતી? આ બધા લોકો તારી વાતો કરે છે સમાજમાં કે લગ્ન થઈ ગયા છે તો પણ અહીંયા પડી છે, આ સસરાને બાપ તરીકે સસરાને બાપ માને છે, અને સગી દીકરી, સગી દીકરીને તું તારવે છે સદા બાપથી. હું કઈ નથી કરતી. તું જ ચડાવે છે, એટલા માટે તો પપ્પાએ આજ સુધી ક્યારે પ્રેમ નથી કર્યો. જ્યારે તું આ ઘરમાં નથી આવી ને ત્યારે ત્યારે પપ્પા મને હથેળીમાં રાખતા હતા, પણ નહીં, આ તારી ચડામણીના લીધે પપ્પાએ મારી સાથે. ખુશી છે મને એ વાતની કે પપ્પા મને સાચવે છે, એક બાપનો પ્રેમ આપ્યો છે મને અને હંમેશા એક દીકરીની જેમ જ સાચવશે. હા, તારા મા બાપે તને એ જ સંસ્કાર આપ્યા છે કે કોકના ઘરમાં જઈને ઝઘડા કરા અને કોકના ઘરમાં બેસીને દસ દસ ઘર કર, નહીં? પણ આ બધું કાઢી નાખજે, વિધવા છો અને વિધવા જ રહીશ, સાંભળી લેજે. શું થયું, શું વિચારે છે? કઈ નહીં, તમે ઓફિસની કોઈ વાત કહેવાના હતા? હા, આજો હું તારી સાથે લગ્ન કરીને આ ઘરમાં તો આવી ગયો છું, પણ આ ઘરની બધી જવાબદારીઓ મને સોંપી દીધી છે. પપ્પાએ ઓફિસનું કામ સાથે સાથે ઘણી બધી બીજી જવાબદારીઓ પણ આપી દીધી છે. સારું કહેવાય ને, તમે તમારી જવાબદારીઓ છે ને બહુ સારી રીતે નિભાવી રહ્યા છો, એટલે જ તો જે તમારા હકનું છે એ તમને મળી રહ્યું છે. હું નથી માનતો કે મારા હકનું છે. જો સાચું કહું તો મારો તો કોઈ ઈરાદો જ નહોતો તારી સાથે લગ્ન કરવાનો. જાણું છું, આ બધું જ તમે પપ્પાના કહેવા પરથી કર્યું છે. ફક્ત પપ્પાના કહેવાથી નહીં, મારો મોટો ભાઈ, મારા ભાઈના કહેવાથી મેં હા પાડી છે. પણ સારું કહેવાય ને, જે થતું હોય એ સારા માટે જ થતું હોય. હા, એવું જ હોય છે. પણ તું ખુશ છે આ લગ્નથી? શું ફરક પડે છે? સમજો નહીં, હું ખુશ છું. પૂછું કામ? શું કામ? કારણ કે મારો ભાઈ ખુશ છે અને અમે નાના હતા ત્યારે જ અમારા મા બાપ મમ્મી પપ્પા મતલબમાં ભગવાન પાસે જતા રહ્યા હતા, તો અમે બંને ભાઈ હંમેશા મમ્મી પપ્પાનો પ્રેમ નથી પામી શક્યા. મને મતલબમાં અહીંયા તો પત્ની મળી ગઈ, મમ્મી મળ્યા, પપ્પા પણ મળ્યા, સાથે સાથે બાકી હતું તો આ બિઝનેસ પણ. એટલે મેં કોઈ એવા ઈરાદાથી લગ્ન નહોતા કર્યા કે મને બિઝનેસ મળી જાય, પણ મમ્મી પપ્પા અને પત્ની આ બધું એક સાથે મળવું મારા માટે તો ખૂબ નસીબવાળી વાત કહેવાય. હા, તમને તો તમારા હકો મળી ગયા. મને પણ એમ જ હતું કે આપણા લગ્ન થઈ જશે ને પછી એક વહુ તરીકેના હક એ પણ મને પાછા મળી જશે. એટલે વહુ તરીકેના હક? હું આ ઘરની વહુ તરીકેના હક. અચ્છા, હા તો એ તો છે જ ને, તું અહીંયા રહેતી હતી ત્યારે પણ અને અત્યારે પણ. આ લોકો એટલા સારા કહેવાય કે એમના છોકરાની ડેટ થઈ ગયા પછી પણ તને અહીંયા જ રાખી હતી અને ફરીથી તારા લગ્ન કરાવ્યા. પણ છતાંય એમની નજરમાં હજુ હું વિધવા જ છું. હેતલબેનને હજુ એવું લાગે છે કે એકવાર વિધવા થઈ ગઈ ને તો બીજી વાર લગ્ન કરી લઉં ને તો એનાથી કંઈ ફરક નહીં પડે, વિધવા હંમેશા વિધવા જ રહેશે. એમને એવું છે કે આ બધું મેં પ્રોપર્ટીની લાલચમાં કર્યું છે. પ્રોપર્ટીની લાલચ? હા, પપ્પા હંમેશા મારો સાથ આપે છે, મારા ફેવરમાં બોલે છે, અને મમ્મીને અને હેતલબેનને એવું લાગે છે કે હું પપ્પાની ચડામણી કરું છું, એમને એ લોકોની વિરુદ્ધ ભડકાવું છું, અને આ બધી પ્રોપર્ટી એકવાર મારી થઈ ગઈ ને પછી આ ઘર છોડીને હું જતી રહીશ. સમજી ગયા.
પણ બધું ઠીક થઈ જશે. હું આવી ગયો છું ને, તો હું એમની સાથે વાત કરીશ, એમને સમજાવવાની કોશિશ કરીશ. જો પપ્પાના કહેવાથી અને તમારા ભાઈના કહેવાથી તમે લગ્ન તો કર્યા, હવે આ બધી માથાકૂટમાં તમારે પડવાની જરૂર નથી. તમે બિઝનેસમાં ધ્યાન આપો. કેમ પડવાની જરૂર નથી? તું ખુશ ના હોય તો મને થોડી ગમવાનું છે? મતલબમાં તારી ખુશીમાં જ મારી ખુશી છે ને? તો હું તો એવું જ વિચારીશ કે એ લોકો તને પણ પ્રેમ કરે, વહુ તરીકે સ્વીકારી લે, અને તારા વિશે જે કંઈ પણ વિચારે છે એવું ના વિચારે. આદિ, એવું સુખ જો નસીબમાં લખ્યું હોત તો પહેલાં જ મળી ગયું હોત ને. એ બધી વાત છોડો અને તમે કોઈની સાથે કંઈ વાત ના કરતા. સારું, હું વાત તો કરીશ.